સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે દૂધની બળી બનાવવાના છીએ। આ સામગ્રીનું લિસ્ટ છે। એના માટે પહેલાં આપણને જે વિયાયેલી ગાય અથવા તો ભેંસ હોય એનું દૂધ જોઈએ છે। પહેલું દૂધ, એની અંદર આપણે એલચી પાવડર ઉમેરીશું। આ 500 ml જેટલું દૂધ છે। કાજુ બદામની કતરણ ઉમેરીશું 1 ચમચી અને આ ખાંડ ઉમેરી મિક્સ કરી લઈએ। આ જે પહેલું દૂધ હોય છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેના ફાયદા હોય છે। હવે આ એક ઢોકળાની ડીશની અંદર આપણે ગ્રીસ કરી લઈએ। એની અંદર મિનરલ્સ અને વિટામિન્સ બી ભરપૂર પ્રમાણમાં રહેલા હોય છે, એટલે એ ખૂબ જ આપણા શરીરના માટે ફાયદાકારક છે। હવે આ ડીશની અંદર આપણે બધું ઉમેરી દઈશું। એની ઉપરથી કાજુ બદામની કતરણ અને એલચી પાવડર, હવે આ સ્ટીમરની અંદર આપણે એને 15 મિનિટ માટે સ્ટીમ થવા મૂકી દઈશું। સાચવીને મૂકીશું। સ્ટીમર ગરમ છે એટલે દાજે નહીં। છલોછલ ભરેલું છે એટલે આવી જશે। હવે ઢાંકી દઈશું અને 15 મિનિટ પછી આપણી તૈયાર છે બળી। રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી આપણે એને કાપા કરીશું। અમારે થોડી ઉતાવળ છે, બાળકો કહે કે જલ્દી કરો, એટલે આ ગરમ ગરમ જ અમે કાપા કરી રહ્યા છે। આપણી તૈયાર છે બળી। આ તમને આ વચ્ચેથી એક તોડીને બતાવું છું। આ જુઓ કેટલી સરસ છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી છે। આ જુઓ કેટલી સરસ। કાજુ બદામ નાખો હોય તો નાખી શકો છો, ઓપ્શનલ છે। ના ઉમેરો અને ખાલી એલચી ઉમેરો તો પણ એ સારી લાગે છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।